विद्यार्थी मित्रों, आपणे नाइट्रोजन चक्र विषे भणी गया, त्यारबाद जैविक नाइट्रोजन स्थापन। जैविक नाइट्रोजन स्थापन एटले के सूक्ष्म जीवो द्वारा कई रीते नाइट्रोजनु स्थापन थाय छे ते जोई गया। प्लस आपणे मूळगंडिका छे तो मूळगंडिकानुं निर्माण केवी रीते थाय छे ते जोयुं। हवे मूळगंडिकानी अंदर रहेला जे बेक्टेरिया एटले के आपणे वात करी तेम के फ्रेंकिया बेक्टेरिया छे, त्यारबाद राइजोबियम बेक्टेरिया छे। तो ये फ्रेंकिया बेक्टेरिया, राइजोबियम बेक्टेरिया के जे मूळगंडिकानी अंदर होय छे, तो ये नाइट्रोजननुं स्थापन कई रीते करे छे तेना विशे वात करे। एटले के मूळगंडिका छे तो मूळगंडिकामां आपणे नाइट्रोजनना स्थापन विशे वात करीए। तो मूळगंडिका छे तो मूळगंडिकामां मुख्यत्वे बे घटको आवेला छे। मूळगंडिका के जेमां मुख्यत्वे बे घटको आवेला छे, एक तो नाइट्रोजिनेस अने बीजू लेड हिमोग्लोबिन। हवे आपणे वात करीए तो आ जे नाइट्रोजिनेस ए शू छे, तो ए उत्सेचक छे। अने आ जे नाइट्रोजिनेस उत्सेचक छे ते शू करशे, नाइट्रोजननुं स्थापन करे छे। अने आ जे लेड हिमोग्लोबिन छे तो ये लेग हिमोग्लोबिन ए ऑक्सीजन ग्राही अणु है। जेम के अपना में केवी रीते हिमोग्लोबिन आवेला है, हिमोग्लोबिन शू करे छे, ऑक्सीजन वहन करे छे। एवी रीते आज मूळगंडिका में आ लेग हिमोग्लोबिन आवेला है कि जेने कहवाय छे ऑक्सीजन ग्राही। ऑक्सीजन ग्राही एटले के ऑक्सीजन वहन करे छे। तो केम एवुं आवेलुं छे? कारण के जे मूळगंडिकामां जे राइजोबियम बेक्टेरिया होय ने, ए राइजोबियम बेक्टेरिया शू करशे के आ जे नाइट्रोजिनेस उत्सेचक छे तो ए नाइट्रोजिनेस उत्सेचकनी मदद थी नाइट्रोजननुं शेमां रूपांतर करे छे, तो नाइट्रोजननुं बे एमोनियाना अणुमां रूपांतर करे छे। तो ए जे नाइट्रोजननुं बे अमोनियाना अणुमां रूपांतर करे छे तो केवुं होय खबर? तो अहीं एने वातावरण केवु जोईए खबर? ज्यारे पण ए नाइट्रोजननुं एमोनियामां रूपांतर करे ने तो एने वातावरण एटले के आ जे नाइट्रोजिनेस उत्सेचक छे तो एने वातावरण अजारक जोईए। अजारक एटले के ऑक्सिजन जोईतो नथी। जो ऑक्सिजन होय तो प्रक्रिया शू थशे? त्यां ज स्टॉप थई जशे। तो एने ऑक्सिजन जोईतो नथी एटले आवा केसमां मूळगंडिकामां आवो अपारजक आपणे कहीए ने આવો લેગ હિમોગ્લોબિન આવેલો હોય છે, અપમાર્જક, બરાબર? એને કહેવાય અપમાર્જક। શું કહેવામાં આવે? અપમાર્જક આવી વનસ્પતિઓ ધરાવે છે, કારણ કે નાઇટ્રોજિનેસ જે છે તે ઓક્સિજન પ્રત્યે સંવેદનશીલ છે, એટલે કે ઓક્સિજનની હાજરીમાં એ નાઇટ્રોજનનું એમોનિયામાં રૂપાંતર કરશે નહીં। એને કેવું વાતાવરણ જોઈએ? તો એને અજારક વાતાવરણ જોઈએ છે। હવે આજે આપણે વાત કરીએ તો આ નાઇટ્રોજિનેસ ઉત્સેચક છે, તો નાઇટ્રોજિનેસ ઉત્સેચક કે જેમાં મોનિબ્લડેટ એફી યુક્ત પ્રોટીન છે આ જે ઉત્સેચક છે। તો આપણે ખબર છે કે ઉત્સેચકો શેના બનેલા હોય? તો ઉત્સેચકો પ્રોટીનના બનેલા હોય છે। તો નાઇટ્રોજિનેસ ઉત્સેચક મોનિબ્લડેટ એફી યુક્ત પ્રોટીન છે કે જે શું કરશે? કે જે વાતાવરણનો નાઇટ્રોજનનું શેમાં રૂપાંતર કરે? તે એમોનિયાના બે અણુમાં રૂપાંતર કરે છે। તો આ એમોનિયા કે જેને શું કહેવામાં આવે? એમોનિયા કે જેને પ્રથમ સ્થાયી નિપજ કહેવામાં આવે છે। એને પ્રથમ સ્થાયી નિપજ કેમ કહેવામાં આવે છે? કે સૌ પ્રથમ નાઇટ્રોજન છે તો નાઇટ્રોજનનું રૂપાંતર કેમાં થાય છે? તો એમોનિયામાં જ થશે, એટલે એને પ્રથમ સ્થાયી નિપજ તરીકે ઓળખવામાં આવે છે। હવે આપણે એના સમીકરણ વિશે વાત કરીએ તો આ સમીકરણ કે જેમાં આપણે જોઈએ નાઇટ્રોજન પ્લસ 8 ઇલેક્ટ્રોન, હવે ઇલેક્ટ્રોન છે એટલે પ્રોટોન તો જોઈશે, એટલે 8H પ્લસ પ્લસ 16 ATP વિચ ગીવ્સ 2 એમોનિયા। કેટલા એમોનિયા? વિચ ગીવ્સ 2 એમોનિયા પ્લસ કેટલા હાઇડ્રોજન? તો એક જ હાઇડ્રોજન,
एक हाइड्रोजन प्लस सिक्स एडीपी प्लस सिक्सटीन सॉरी सिक्स नहीं सिक्सटीन एडीपी प्लस सिक्सटीन फॉस्फरस। हवे अहीं एक खास समझवा जेवी बाबत छे के हवे पहला छे ने तमने आ समझाव ने पहला तमने उत्सेचकनी क्रियाविधि समझाई दो। हवे आ जे छे ते नाइट्रोजिनेस उत्सेचक छे। आ कयो उत्सेचक छे? नाइट्रोजिनेस उत्सेचक। हवे उत्सेचकनुं काम शुं छे? उत्सेचकनुं काम जे छे ते प्रक्रियाथीने शेमां फेरवे छे? तो પ્રક્રિયાથીને નિપજમાં ફેરવે છે। શેમાં ફેરવે છે? તો સબસ્ટ્રેટને પ્રોડક્ટમાં ફેરવે છે। તો હવે શું થશે? પર્ટિક્યુલર ઉત્સેચક પ્રક્રિયક પ્રત્યે કેવો હોય? પર્ટિક્યુલર જ હોય છે। તો હવે આ જે નાઇટ્રોજિનેસ ઉત્સેચક છે કે જ્યાં અહીંયા કોણ જોડાશે? તો અહીંયા નાઇટ્રોજન આવીને જોડાશે। નાઇટ્રોજિનેસ ઉત્સેચક સાથે કોણ આવીને જોડાય છે? તો નાઇટ્રોજન આવીને જોડાય છે। ત્યારબાદ હવે કઈ પ્રક્રિયા થશે? તો હવે રિડક્શનની પ્રક્રિયા થાય। રિડક્શનની પ્રક્રિયા થાય એટલે શું થશે? ટુ એચ પ્લસ એડ થાય છે। ટુ એચ પ્લસ એડ થાય એટલે હવે શું થશે? તો અહીંયા વિદ્યાર્થી મિત્રો ધ્યાનથી બોર્ડ પર જોતા રહેજો કે ટુ એચ પ્લસ કે જેમાં શું થશે? અહીંયા એક હાઇડ્રોજન જોડાશે, અહીંયા એક હાઇડ્રોજન જોડાશે। ત્યાર પછી ફરીવાર રિડક્શન થશે। ફરીવાર રિડક્શન થાય એટલે શું થશે? ટુ એચ પ્લસ એડ થાય। ટુ એચ પ્લસ એડ થાય એટલે શું થશે? કે અહીંયા આ જે ત્રણ સંયોજક બનશે તે શું થશે? ધીરે ધીરે એક એક ઓછું થતું જશે। એટલે કે અહીંયા નાઇટ્રોજન, અહીંયા એક અને આ બે, અહીંયા એક હાઇડ્રોજન, અહીંયા બીજો હાઇડ્રોજન। ફરી પાછું રિડક્શન થશે। શું થાય? ફરી પાછું રિડક્શન થાય। રિડક્શન થાય એટલે શું થશે? ટુ એચ પ્લસ જે એડ થશે। હવે ટુ એચ પ્લસ એડ થાય એટલે શું થશે? અહીંયા ત્રણ હાઇડ્રોજન જોડાઈ ગયા, અહીંયા નાઇટ્રોજન સાથે ત્રણ, એટલે આ બંનેની સહસંયોજકતા શું થઈ ગઈ? પૂરી પૂરી થઈ ગઈ। હવે આ જે સંકુલ છે ને આપણે જો ઉત્સેચકના તમે પ્રક્રિયા ચેપ્ટર યાદ કરો તો આને શું કહેવાય? ઉત્સેચક નિપજ સંકુલ કહેવામાં આવે ને, આને શું કહેવામાં આવે? ઉત્સેચક નિપજ સંકુલ કહેવામાં આવે। આને શું કહેવામાં આવે? ઈએસ, ઈએસ એટલે કે ઉત્સેચક પ્રક્રિયાથી સંકુલ કહેવામાં આવે છે। તો હવે જોડાઈ ગયા, હવે શું થશે? એમોનિયા ફાઇનલી બની ગયું એટલે શું થશે? આ એક નાઇટ્રોજનમાંથી એક એમોનિયાનો અણુ બન્યો અને બીજાની નાઇટ્રોજનમાંથી બીજા એમોનિયાનો અણુ બન્યો। એટલે ટોટલ કેટલા એમોનિયાના અણુ બન્યા? તો બે એમોનિયાના અણુ બન્યા। અને હવે શું થશે? આ જે નાઇટ્રોજિનેસ ઉત્સેચક છે તો નાઇટ્રોજિનેસ ઉત્સેચક હવે શું થઈ ગયો? મુક્ત થઈ ગયો અને બીજા પ્રક્રિયક એટલે કે બીજા નાઇટ્રોજનના અણુ સાથે જોડાવા માટે હવે રેડી છે। તો આવી રીતે એક નાઇટ્રોજનનો અણુ છે કે જેમાંથી બે એમોનિયાના અણુનું નિર્માણ થાય છે। પણ આ જ્યારે પણ એમોનિયાના જે અણુના નિર્માણ થવાની પ્રક્રિયા છે ને નાઇટ્રોજનમાંથી, તો એ કેવી છે? ઉર્જા આવશ્યક પ્રક્રિયા છે। એટલે કે અહીંયા જો લખેલું છે 16 એટીપી જોઈએ છે। કેટલા એટીપી જોઈએ? કે નાઇટ્રોજન છે તો નાઇટ્રોજનને એમોનિયામાં કેટલા બે એમોનિયાના અણુમાં રૂપાંતર કરવા માટે 16 એટીપીની આવશ્યકતા છે। તો એનો અર્થ શું થયો? એક નાઇટ્રોજનમાંથી અહીંયા આપણે જોયું ને કે એક નાઇટ્રોજન છે તેમાંથી કેટલા આવી રીતે બે બને છે, તો કેટલા જોઈએ? 16 એટીપી જોઈએ। બે બનવા માટે 16, તો એક એક એમોનિયા બનવા માટે કેટલા? 8 એટીપીની જરૂર પડે છે। આ એક જ આ બંને બનવા માટે 16 એટીપી જોઈએ છે। તો આ એક જ બનવા માટે કેટલું એટીપી જોઈએ? 1 એટીપી જોઈએ। એટલે ખાસ યાદ રાખજો કે એક એમોનિયા બનવા માટે 8 એટીપીની જરૂરિયાત છે અને બે એમોનિયા બનવા માટે 16 એટીપીની જરૂર પડે છે। તો આવી રીતે મૂળગંડિકા છે તો મૂળગંડિકામાં નાઇટ્રોજિનેસ ઉત્સેચકની મદદથી વાતાવરણનો જે નાઇટ્રોજન છે તો એ વાતાવરણના નાઇટ્રોજનનું શેમાં રૂપાંતર થાય છે? તો વાતાવરણના નાઇટ્રોજનનું એમોનિયામાં રૂપાંતર થાય છે। પણ એમોનિયામાં શેમાં રૂપાંતર થશે? એમોનિયામાં રૂપાંતર થાય છે। અહીંયા 16 એટીપી વપરાય છે એટલે અહીંયા લખેલું છે 6 એડીપી પ્લસ 6 ફોસ્ફરસ। તો આવી રીતે જરૂરી આ જે ઉર્જા છે
તો આ ઉર્જા શેમાંથી મેળવશે? યજમાનના કોષોના શ્વસનમાંથી મેળવે છે. આ ઉર્જા ખાસ યાદ રાખજો, ઉર્જા કાંથી મેળવે છે? તો યજમાનના કોષોના શ્વસનમાંથી મેળવે છે, કારણ કે વનસ્પતિ પણ શ્વસનની પ્રક્રિયા કરે છે, માંથી મેળવે છે. હવે આપણે વાત કરીએ, હવે આ એમોનિયા જે છે, આપણે વાત કરી કે એમોનિયા એમિનો એસિડ બનાવવામાં પણ વપરાય છે, આપણે એની વાત કરીને, તો એ એમિનો એસિડ બનાવવામાં વપરાય છે. કેમ? કારણ કે જો મુક્ત એમિનો એસિડ, આ જે એમોનિયા હશે ને, તે વનસ્પતિ માટે બી કેવો હોય છે? તો વનસ્પતિ માટે પણ એ ઝેરી હોય છે. જેમ કે આપણા માટે પણ એમોનિયા કેવું હોય છે, તો આપણા માટે પણ એમોનિયા કેવું હોય છે? તો ઝેરી હોય છે. એ રીતે વનસ્પતિ માટે પણ જે એમોનિયા NH3 સ્વરૂપ છે તે કેવું હોય છે? તો ઝેરી હોય છે. તો હવે આપણે જોઈએ કે એમોનિયા છે, તો એમોનિયા કઈ રીતે એમિનો એસિડ બનાવવામાં વપરાય છે. તો હવે આપણે વાત કરીએ એમિન વનસ્પતિ છે, તો વનસ્પતિમાં કઈ રીતે એમિનો એસિડનું નિર્માણ થાય છે, એટલે કે એમિનો એસિડના નિર્માણની પદ્ધતિ વિશે વાત કરીશું. તો હવે એમોનિયા છે, તો એમોનિયા જે છે ને, તેમાં પ્રોટીનીકરણની પ્રક્રિયામાં જાય છે, અને પ્રોટીનીકરણની પ્રક્રિયા એટલે કે નત્રલીકરણ, પ્રોટીન બનવાની પ્રક્રિયા, જેને શું કહેવાય? પ્રોટીનીકરણની પ્રક્રિયા કહેવામાં આવે છે. એટલે કે પહેલાં પ્રોટીન બનવા પહેલાં શું બનવું જરૂરી છે? એમિનો એસિડ બનવું છે. તો એ એમોની તમને ખબર જ છે, જો એમિનો એસિડનું આપણે બંધારણ જોઈએ તો એક તરફ કાર્બોક્સિલ અને બીજી તરફ એમિનો ગ્રુપ આવેલું છે. તો શું થશે? આવી રીતે કાર્બોક્સી એસિડ છે, તો એ એસિડ સાથે કોણ જોડાય છે? તો એમિનો સમૂહ જોડાઈ જાય છે. કોણ જોડાય છે? તો એ એમિનો સમૂહ જોડાઈ જશે, અને એમિનો એસિડનું શું થાય છે? નિર્માણ થાય છે. તો આવી રીતે એસિડ સાથે કોણ જોડાઈ જશે? કાર્બોક્સિલ એસિડ સાથે એમિનો ગ્રુપ જોડાઈ જશે, અને એમિનો એસિડનું નિર્માણ થાય છે. હવે વનસ્પતિ છે, તો વનસ્પતિમાં મોટાભાગે આપણે વાત કરીએ તો નાઇટ્રેટ અને એમોનિયા સ્વરૂપે નાઇટ્રોજનનો સંગ્રહ થાય છે. પણ એમોનિયા, મેં તમને કીધું તેમ, એમોનિયા કેવું છે? ઝેરી હોય છે. તો એ ઝેરી હોય છે, પરિણામ સ્વરૂપ શું થાય છે? કે એ વપરાશમાં લેવાઈ જાય છે. શેમાં લેવાઈ જાય છે? તે વપરાશમાં લેવાઈ જાય છે. તો આપણે એમિનો એસિડ છે, તો એમિનો એસિડ બનવાની મુખ્યત્વે બે પદ્ધતિ છે. કેટલી પદ્ધતિ છે? મુખ્યત્વે બે પદ્ધતિ છે. એમાંની પહેલી પદ્ધતિ આપણે વિશે ભણીએ કે જેનું નામ છે રિડક્ટિવ એમિનેશન. શું કહેવામાં આવે છે? રિડક્ટિવ એમિનેશન. હવે આ રિડક્ટિવ એમિનેશન એટલે શું કહેવાય? રિડક્ટિવ એમિનેશન, હવે તમને જો TCA સાયકલ યાદ જ હશે. TCA સાયકલમાં ખબર, આલ્ફા કીટો ગ્લુટેરિક એસિડ આ યાદ જ હશે, ખબર? TCA સાયકલ ચાલે, તો TCA સાયકલમાં આલ્ફા કીટો ગ્લુટેરિક એસિડ બને છે. તો હવે આ જે આલ્ફા કીટો ગ્લુટેરિક એસિડ છે, તો આલ્ફા કીટો ગ્લુટેરિક એસિડ સાથે કોણ જોડાઈ જાય છે? તો આલ્ફા કીટો ગ્લુટેરિક છે કે જેની સાથે NH4+ જોડાઈ જશે. કોણ જોડાઈ જશે? તો NH4+ જોડાઈ જશે. અને આ પ્રક્રિયા કે જેની માટે ઉર્જાની આવશ્યકતા છે, એટલે કે અહીંયા શું થશે? ઉર્જા વપરાશે. તમને ખબર જ હશે કે એક NADP એટલે કેટલા ATPના અણુ? 3 ATPના અણુ. તો આવી રીતે આલ્ફા કીટો ગ્લુટેરિક એસિડ છે, તો આલ્ફા કીટો ગ્લુટેરિક જે છે તે ગ્લુટેમેટ ડિહાઇડ્રોજિનેઝ ઉત્સેચકની મદદથી આ આલ્ફા કીટો ગ્લુટેરિક એસિડ છે તેની સાથે કોણ જોડાઈ જશે? એની સાથે આ એમોનિયા જોડાઈ જશે, અને જોડાઈને કોણ બનાવે છે, એટલે કે શું બનાવે છે? તો ગ્લુટેમેટ બનાવે છે. આ શું છે? તો આ એમિનો એસિડ છે. આ કોણ છે? તો આ એમિનો એસિડ છે. હવે ગ્લુટેમેટ અથવા તો આપણે એસિડ સ્વરૂપમાં લખીએ તો એને શું લખાય? ગ્લુટેમિક એસિડ. એને શું લખાશે?
ग्लूटेमिक एसिड पण लखाय छे। तो आवी रीते आल्फा कीटोग्लुटेरिक साथे एनएच फ्लोर जोड़ाईने ग्लूटेमेट एमिनो एसिड बनावे छे अने पाणीनो अणु मुक्त थाय छे अने ए एनएडीपीएच नू एनएडीपी मां कन्वर्ट थाय छे। तो आ अहींया आ जे रिडक्टिव एमिनेशन प्रक्रिया छे एमां तमारे उत्सेचक खास ध्यान राखवानुं के आल्फा कीटोग्लुटेरिक छे ग्लूटेरिक है कि एनी साथे एमोनिया जोड़ाय छे। कया उत्सेचक की हाजरी में प्रक्रिया थशे तो ग्लूटेमेक डीहाइड्रोजिनेस उत्सेचक की हाजरी में प्रक्रिया थईने ग्लूटेमिक एसिड अथवा तो एने ग्लूटेमेट पण कही शकाय छे। तो आ थई गई तमारी रिडक्टिव एमिनेशन। बीजी पद्धति छे तेनुं नाम छे ट्रांस एमिनेशन। हवे ट्रांस एमिनेशन एटले के एमिनो ग्रुप ट्रांसफर करवो। शू ट्रांसफर करवुं? तो एमिनो ग्रुप ट्रांसफर करवो एटले के तमने एक्जाम्पल साथे समझाओ। तो जो आ सी सी डबल ओ माइनस अहीं लखी दईए एच अहीं आर ने अहीं एन एच टू प्लस आ बीजो एसिड छे सी डबल ओ माइनस आर अने आ एच। तो शू थशे खबर? ट्रांस एमिनेशन एटले के एमिनो ग्रुप छे તે એકમાંથી એમિનો એસિડમાંથી બીજા અણુમાં ટ્રાન્સફર થવું અને ટ્રાન્સફર થાય એટલે શેનું નિર્માણ થશે? તો એમિનો એસિડનું નિર્માણ થશે। એટલે કે શું થશે? આમાંથી આ જે એમિનો સમૂહ શું થઈ જશે? નીકળી જશે અને નીકળીને ક્યાં જોડાઈ જશે? તો અહીંયા જોડાઈ જશે અને જોડાઈ અને આનું રૂપાંતર કેમાં થાય છે? તો આનું રૂપાંતર એમિનો એસિડમાં થશે। આનું રૂપાંતર શેમાં થશે? એમિનો એસિડમાં થશે। તો આવી રીતે પ્રક્રિયામાં એક એમિનો એસિડમાંથી આ જે એમિનો સમૂહ છે તો એમિનો સમૂહનું શું થાય છે? સ્થળાંતરણ પામે છે, સમાંતરણ પામીને એસિડ સાથે જોડાય છે અને જોડાઈને શું બનાવે છે? બીજો એમિનો એસિડ બનાવે છે। તો આવી રીતે આ જે પ્રક્રિયા છે એમિનો સમૂહ ટ્રાન્સફર થવાની તે પ્રક્રિયાને શું કહેવાય? ट्रांस एमिनेशन कहेवामां आवे छे। आ जे ट्रांस एमिनेशन छे के जेमां आ ग्लूटामेट आ ग्लूटेमिक एमिनो एसिड शू छे? मुख्य भाग भजवे छे। सेमां भाग भजवे छे? ट्रांस एमिनेशननी प्रक्रियामां मुख्य भाग भजवे छे। तो केवी रीते भाग भजवे ते आपणे एक्जाम्पल सहित जोईए। ઉદાહરણ સાથે સમજીએ, જેમ કે ગ્લુટેમિક એસિડ જેનું શેની સાથે જોડાણ થાય? તે પાયરુવિક એસિડ સાથે પ્રક્રિયા કરે તો શું થશે? ગ્લુટેમિક છે તો ગ્લુટેમિકમાંથી એમિનો સમૂહ છૂટો થઈ જાય, છૂટો થઈને કોની સાથે જોડાઈ જશે? પાયરુવિક સાથે જોડાઈ જાય છે। તો એમિનો આ ગ્લુટેમિક છે, ગ્લુટેમિકમાંથી એમિનો સમૂહ નીકળીને ક્યાં જોડાઈ જશે? તો આ પાયરુવિક એસિડ સાથે જોડાઈ જાય છે અને પાયરુવિક એસિડ છે તો પાયરુવિક એસિડનું રૂપાંતર કેમાં થઈ જશે? તો પાયરુવિક એસિડનું રૂપાંતર એલેનિન એમિનો એસિડમાં થાય છે। શેમાં થાય છે? એલેનિન એમિનો એસિડમાં થાય છે। તો હવે આ ગ્લુટામિક એસિડ છે તો આ ગ્લુટામિક એસિડમાંથી શું નીકળી ગયું? તો ગ્લુટામિક એસિડમાંથી એમિનો સમૂહ નીકળી ગયો તો હવે શું બને છે? તો આલ્ફા કીટો ગ્લુટેમિક એસિડ બની જશે। અહીંયા આનું ઉલટી પ્રક્રિયા, સોરી ગ્લુટેરિક, ગ્લુટેમિક લખાઈ ગયું, ગ્લુટેરિક, બરાબર ને? કેવી પ્રક્રિયા થશે? ઉલટી પ્રક્રિયા થઈ ગઈ ને, કારણ કે અહીંયા જો એમિનો જોડાય છે આની સાથે તો ગ્લુટેમિક બને એસિડ બને છે। તો હવે ગ્લુટેમિક એસિડમાંથી એમિનો નીકળી ગયો, કોની સાથે જોડાઈ ગયો? તો પાયરુવિક એસિડ સાથે જોડાઈ ગયો અને પાયરુવિક એસિડ સાથે જોડાઈને શું બનાવે છે? તો એલેનિન બનાવે છે। તો આવી રીતે એક આ એમિનો એસિડ પોતાનો એમિનો સમૂહ બીજાને આપી દે અને નવા એમિનો એસિડનું શું થાય? નિર્માણ થાય છે। તો આવી રીતે ગ્લુટેમિક છે કે જે એલેનિન એમિનો એસિડના નિર્માણમાં ભાગ ભજવે છે, એવી રીતે આપણે બીજું એક્ઝામ્પલ જોઈએ ગ્લુટેમિકનું।
તો ગ્લુટેમિક એસિડ એ પોતાનો એમિનો સમૂહ કોને આપી દે, ઓક્ઝેલિક એસિડને આપી દે છે. તો એ પોતાનો સમૂહ ઓક્ઝેલિક ઓક્ઝેલિક એસિટોએસિટિકને આપી દે, OAA એને આપી દે, એટલે એના લીધે શું થશે, આનું આમાંથી કયો એમિનો એસિડ બનશે, તો એસ્પાર્ટિક એસિડ બને છે. શું બને છે, એસ્પાર્ટિક એસિડ બને છે. અને પાછું આનું હેમાં શેમાં રૂપાંતર થઈ જાય, તો આલ્ફા કીટો ગ્લુટેરિક એસિડમાં રૂપાંતર થાય છે. તો આવી રીતે તમને કીધું તેમ કે ગ્લુટામિક એસિડ એ ટ્રાન્સએમિનેશનમાં શું કરે છે, મુખ્ય એમિનો એસિડ છે કે જેમાંથી એમિનો સમૂહનું શું થાય, સ્થળાંતર થાય છે, અને સ્થળાંતર થઈને નવા એમિનો એસિડ બને છે. જે તો એટલે કે ગ્લુટામિક એસિડ જો પાયરુવિક એસિડને એમિનો સમૂહ આપે તો એલેનિન બનશે, અને ગ્લુટામિક એસિડ જો એમિનો સમૂહ OAAને આપે તો શું બને, એસ્પાર્ટિક એસિડ બને છે. તો આવી રીતે કેટાલિટિક એમિડેશન થાય છે. હવે જોઈએ કેટાલિટિક એમિડેશન. હવે કેટાલિટિક એમિડેશન એટલે શું કહેવાય, કે આ જે નાઇટ્રોજન સ્થાપક છે, તો નાઇટ્રોજન સ્થાપકના જે વાહક હોય તો આ જે નાઇટ્રોજન સ્થાપકના વાહક હોય અથવા તો જે કયા સ્વરૂપમાં હોય ખબર, આ નાઇટ્રોજન સ્થાપકના જે વાહક હોય તે એમાઇડ સ્વરૂપમાં હોય છે. અને આ જે એમાઇડ એટલે શું કહેવાય ખબર, કે એમાઇડ કે જેમાં નાઇટ્રોજનનું પ્રમાણ, યાદ રાખજો કે એમાઇડ કે જેમાં નાઇટ્રોજનનું પ્રમાણ કાર્બન કરતાં કેવું હોય છે, વધુ હોય છે. તો જેમાં નાઇટ્રોજનનું પ્રમાણ કાર્બન કરતાં વધારે હોય તો એને શું કહેવામાં આવે, તો એને એમાઇડ કહેવામાં આવે છે. તો આવી રીતે નાઇટ્રોજન વાહક ઓલમોસ્ટ કયા સ્વરૂપે હોય છે, તો નાઇટ્રોજન સ્થાપકના જે વાહકો છે તે ઓલમોસ્ટ એમાઇડ સ્વરૂપે હોય છે, કારણ કે એમાઇડ સ્વરૂપે નાઇટ્રોજનનું વહન સરળતાથી થાય છે. તો ખાસ કરીને જે કઠોર વર્ગની વનસ્પતિ છે, તો કઠોર વર્ગની વનસ્પતિ કે જેમાં એમિનો એસિડ છે, તો એમિનો એસિડ કરતાં એમાઇડ કેવા હોય છે, વધુ સ્થિર હોય છે. એમિનો એસિડ છે તો એમિનો એસિડ કરતાં જે એમાઇડ છે તે કેવા હોય, વધુ સ્થિર હોય છે. કેવા હોય, તે એમાઇડ કરતાં, એમિનો એસિડ કરતાં એમાઇડ વધુ સ્થિર હોય છે. તો આ જે એમાઇડ છે તેમાં તમને કીધું તેમ કાર્બનની તુલનામાં નાઇટ્રોજનનું પ્રમાણ કેવું હોય, વધારે હોય છે. એટલે કે આપણે નાઇટ્રોજન કાર્બનનો જો રેશિયો લઈએ ને, તો એનું એક એક્ઝામ્પલ આપું કે એસ્પાર્જિન છે, તો એસ્પાર્જિન કે જેમાં કાર્બન નાઇટ્રોજનનો રેશિયો જોઈએ તો 2N4C હોય છે. કેવું હોય છે, 2N4C હોય છે. એટલે ગ્લુટામિન લઈએ તો ગ્લુટામિનમાં નાઇટ્રોજન કાર્બનનો રેશિયો 2N5C હોય છે. એટલે કે આના પરથી કહી શકાય કે નાઇટ્રોજનનું પ્રમાણ કાર્બનની કમ્પેરમાં વધારે હોય તેને એમાઇડ કહેવામાં આવે છે. હવે જે સમતાપ ધરાવતી તો આ જે સમતાપમાન ધરાવતી જે વનસ્પતિ છે, તો સમતાપમાન ધરાવતી વનસ્પતિ જેવી કે વટાણા અને ક્લોવર, તો આ જે સમતાપમાન ધરાવતી જે વનસ્પતિ છે તે જેમ કે વટાણા અને ક્લોવર, તો એમાં શું થાય ખબર, એમાં એસ્પાર્જિન છે, એસ્પાર્જિન તમે કીધું તેમ એમાઇડ્સ, આપણે નાઇટ્રોજનનો સ્થાપક આપણે કીધું ને, એમોનિયા છે તો એમોનિયા જોડાઈ ને એમિનો એસિડનું નિર્માણ કરે છે. તો આ જે એસ્પાર્જિન એમિનો એસિડ છે
તો એસ્પાર્જિનનું સ્થાનાંતર કેવા ભાગમાં કરે છે? તો એસ્પાર્જિનનું જે સ્થળાંતરણ છે, તો એસ્પાર્જિનનું સ્થળાંતરણ એ અગંડિકા ધરાવતા ભાગમાં કરે છે. અગંડિકા એટલે કે જ્યાં મૂળગંડિકા હાજર ન હોય. તો એમિનો એસિડ છે, તો એમિનો એસિડમાંથી એમાઇડ્સ જે છે તે કોની મદદથી બને છે? તો એ કેટા લાઇટિક લાઇટ ઉત્સેચક વડે બને છે. તો એ કેટાલાઇટ ઉત્સેચક વડે બને છે. તો એ જે પ્રક્રિયા છે તે પ્રક્રિયાને શું કહેવાય? કેટાલાઇટિક એમિડિનેશન કહેવામાં આવે છે. એને શું કહેવામાં આવે? કેટાલાઇટિક એમિડિએશન કહેવામાં આવે છે. તો હવે આજે આપણે વાત કરી કે સમતાપન એટલે કે વટાણા અને ક્લોવર છે કે જેમાં એસ્પાર્જિનનું સ્થળાંતર કેવા થાય છે? અગંડિકા. અગંડિકા એટલે કે મૂળગંડિકા ન ધરાવતા ભાગમાં થાય છે. એવી રીતે ઉષ્ણકટિબંધ વિસ્તારની જે વનસ્પતિ છે, ઉષ્ણકટિબંધ બરાબર માં જે ગંડિકા મૂળગંડિકા ધરાવતી વનસ્પતિ, જેમ કે આપણે વાત કરીએ સોયાબીન અને ચોળા, સોયાબીન અને ચોળા કે જેમાં આપણે જો અમાઇડ સ્વરૂપ જોઈએ તો કયું છે? એમાં અમાઇડ સ્વરૂપ યુરિડ્સ છે. એમાં અમાઇડ સ્વરૂપ કયું છે? યુરિડ્સ છે. અને એ યુરિડ્સનું સ્થળાંતર કેમાં થાય છે? અગંડિકા ધરાવતા ભાગમાં થાય છે. શેમાં થાય છે? અગંડિકા ધરાવતા ભાગમાં થાય છે. આ બંને શું છે? તો આ એસ્પાર્જિન અને યુરિડ્સ એ શું છે? અમાઇડ્સ છે, એમાઇડ્સ છે એમ કહી શકાય છે. તો અહીંયા આપણે જોઈએ કે કઈ રીતે એમાઇડ્સનું નિર્માણ થાય છે. હવે આપણે એ જોઈએ કે એમાઇડ્સ છે તો કઈ રીતે એમિનો એસિડ છે, તો એમિનો એસિડમાંથી અમાઇડ્સનું નિર્માણ થાય છે. આપણે કીધું પહેલાં તો સૌથી કીધું તેમ ગ્લુટેમેટ. ગ્લુટેમેટ એ કેવો છે? મુખ્ય એમિનો એસિડ વનસ્પતિમાં છે. તો એ ગ્લુટેમેટ જે છે તે ફરી પાછો એક એમિનો સમૂહ સાથે જોડાય છે. અને એ એમિનો સમૂહ સાથે જોડાય એટલે એને શેની આવશ્યકતા હોય છે? તો એને શક્તિની આવશ્યકતા હોય છે. અને એની માટે જવાબદાર કેટેલાઇટ ઉત્સેચક જો હોય તો ગ્લુટામિન સિન્થેટિસ. કયો ઉત્સેચક જવાબદાર છે? તો ગ્લુટામિન સિન્થેટિસ. હવે આ જે ગ્લુટેમેટ છે તે વધારાના NH4 પ્લસ સાથે જોડાય છે, જેની માટે એટીપીની આવશ્યકતા હોય છે. અને એનું રૂપાંતર કેમાં થાય છે? ગ્લુટામિન એમાઇડ્સ. આ શું છે? આ જે ગ્લુટામિન છે એ ગ્લુટામિન શું છે? તો એ અમાઇડ્સ છે. અને શક્તિ વપરાય છે એટલે એટીપીનું રૂપાંતર એડીપી અને ફોસ્ફેટમાં થાય છે. હવે આ ગ્લુટામિન જોઈએ. હવે આપણે એસ્પાર્જિન જોઈએ. હવે એસ્પાર્જિનનું સંશ્લેષણ જોઈએ તો ગ્લુટામેટ એટલે કે આ ગ્લુટેમેટ કે જે શેની સાથે જોડાય છે? એસ્પાર્ટેટ સાથે જોડાય છે. એ કોની સાથે જોડાય છે? એ એસ્પાર્ટેટ સાથે જોડાય છે. અને શક્તિની આવશ્યકતા છે. અને એ એસ્પાર્ટેટ સાથે જોડાઈને કયો એમાઇડ્સ બનાવે? એસ્પાર્જિન એમિન અમાઇડ્સ બનાવે છે. અને આનું રૂપાંતર કેમાં થાય? એડીપી પ્લસ ફોસ્ફેટમાં થાય છે. હવે આમાંથી એમિનો આમાં જોડાઈ જશે બરાબર, એટલે આનું રૂપાંતર કેમાં થઈ ગયું? આ ગ્લુટામેટ હોય તો ગ્લુટામેટનું રૂપાંતર કેમાં થાય છે? આલ્ફા કીટો ગ્લુટેરિક એસિડમાં થાય છે. શેમાં થાય છે? આલ્ફા કીટો ગ્લુટેરિક એસિડમાં થાય છે. અને જો ઇનકેસ આપણે આ એસ્પાર્જિન છે તો આ ગ્લુટામિનમાંથી પણ બને છે. એટલે જો ગ્લુટામિન છે પ્લસ એસ્પાર્ટેટ પ્લસ એટીપી તો શું થશે? આમાંથી એમિનો સમૂહ અહીંયા ચાલ્યો જશે એટલે આમાંથી શું બની જાય? એસ્પાર્જિન બની જશે. અને આ ગ્લુટામિન છે તો ગ્લુટામિનમાંથી શું બની જાય? તો ગ્લુટેમેટ બની જાય છે. અને આ એટીપી વપરાય એટલે એડીપી પ્લસ ફોસ્ફેટ થાય છે. જો બને છે. આ શું છે? એમિનો એસિડમાંથી એમાઇડ્સ બનવાની પ્રક્રિયા. તો આ ગ્લુટેમેટ તમને કીધું એ વનસ્પતિનો મુખ્ય એમિનો એસિડ છે, તો એ એમોનિયા સાથે જોડાઈને કયો બનાવે છે? તો ગ્લુટામિન. કયો બનાવે છે? તો ગ્લુટામિન
બનાવે છે. એવી રીતે આજે ગ્લુટામેટ છે તે એસ્પાર્ટેટ સાથે જોડાઈને એસ્પાર્જિન બનાવે છે, અને એની માટે જવાબદાર ઉત્સેચક અહીંયા લખવાનો રહી ગયો. જવાબદાર ઉત્સેચક છે એસ્પાર્જિન સિન્થેટિસ. કયો ઉત્સેચક છે? એસ્પા. એવી રીતે ગ્લુટામિન છે, ગ્લુટામિન પણ એસ્પાર્જિન સિન્થેટિસ ઉત્સેચકની હાજરીમાં એસ્પાર્ટેટનું એસ્પાર્જિનમાં રૂપાંતર કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારો 12th જે ચેપ્ટર છે એ કમ્પ્લીટ થયો. તો આ જે ચેપ્ટર છે કે જેમાં તમારે ખાસ ધ્યાનમાં રાખવાની બાબત કઈ છે, તો પહેલાં જે છે તે ખનિજ તત્વો, ગુરુ પોષક તત્વો કયા, લઘુ પોષક તત્વો કયા. હવે જે ગુરુ પોષક તત્વો છે, લઘુ પોષક તત્વો કે જેના કાર્ય કયા છે, જેમ કે નેફ્રોસિસ, ક્લોરોસિસ, બરાબર, એના કાર્ય તો આપણે જોઈ ગયા ક્લોરોફિલના બંધારણને બધામાં, પ્રકાશસંશ્લેષણની પ્રક્રિયામાં ઓક્સિજનના વિઘટન, ઓક્સિજન મુક્ત કરે, જેમ કે પ્રકાશસંશ્લેષણની પ્રક્રિયામાં પાણીનું વિઘટન થાય છે, તો એ પાણીના વિઘટન જે થાય છે તો એના દ્વારા શું થાય, ઓક્સિજન મુક્ત થાય છે. તો એની માટે જવાબદાર ખનિજ તત્વો કયા છે તમારે ખાસ ધ્યાન રાખવાના, જેમ કે એમએન ને બધા જવાબદાર છે. તેમજ હવે આપણે જેમ કે નાઇટ્રોજન જોયું, તો નાઇટ્રોજન ચક્ર જોયું, તો એમાં જે બેક્ટેરિયાના નામ છે, એમાં જે ઉત્સેચકો આવેલા છે, તેમજ આપણે જોયું કે કેવી રીતે જૈવિક નાઇટ્રોજન સ્થાપન, એમાં ઉત્સેચક કયો છે, લેગ હિમોગ્લોબિનનો શું રોલ છે એ તમારે ધ્યાનમાં રાખવાનું. ત્યારબાદ આપણે જોયું કે એમિનો એસિડ છે, તો એમિનો એસિડનું નિર્માણ કેવી રીતે થાય છે, એની માટે ઉત્સેચકો કયા જવાબદાર છે. મૂળગંડિકા છે, તો મૂળગંડિકાનું કેવી રીતે નિર્માણ થાય છે, એના જે તબક્કા છે, તો એ કયા તબક્કામાં કઈ પ્રક્રિયા થાય છે એ યાદ રાખવાનું, કે પ્રથમ તબક્કામાં કઈ, સેકન્ડ, થર્ડ, ફોર્થ, એ તબક્કામાં કઈ પ્રક્રિયાઓ થાય છે એ ધ્યાન રાખવાનું. તેમજ એમાઇડ્સ આ બધા કેવી રીતે બને છે, એમાં જવાબદાર ઉત્સેચકો કયા છે એ ખાસ આ ચેપ્ટરમાં ધ્યાનમાં રાખવાનું. અને જો આ કંઈ ચેપ્ટર રિલેટેડ ક્વેરી હોય તો તમે મેસેજ કે કોલ કરીને પૂછી શકો છો. થેન્ક યુ.